નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય ગણિત ના ઓનલાઈન વિડિયો લેક્ચરમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. છેલ્લે આપણે વિડિયો લેક્ચર નંબર 1 ની અંદર ધોરણ 11 ગણિત ચેપ્ટર 1 ગણ પરિચય, ગણનો પ્રારંભિક ખ્યાલ, ગણ દર્શાવવાની રીતો, એમાંની પહેલી રીત ગુણધર્મની રીત, બીજી યાદીની રીત, આગળ જતા આપણે કેટલાક જાણીતા ગણો અને એને અનુરૂપ ઉદાહરણ તથા સ્વાધ્યાય 1.1 ના પહેલા અને બીજા દાખલાનો અભ્યાસ કર્યો હતો. હવે આજે આપણે સ્વાધ્યાય 1.1 ના એક્ઝામ્પલ નંબર 3, 4 અને આગળના બાકીના એક્ઝામ્પલ પૂરા કરવાનો પ્રયત્ન કરીએ. તો ત્રીજો દાખલો છે, નીચેના ગણની યાદીની રીતે લખો. ગઈકાલે આપણે આની અનુરૂપ 2-3 ઉદાહરણો ભણ્યા હતા કે કઈ રીતે ગુણધર્મની રીતની યાદી રીતમાં ફેરવવું, કઈ રીતે યાદી રીતે તમને કોઈ એક્ઝામ્પલ આપ્યો હોય, કોઈ દાખલો આપ્યો હોય એને આપણે ગુણધર્મમાં કન્વર્ટ કરવું. બાકીના દાખલાઓનો અત્યારે આપણે અભ્યાસ કરીએ. તો ત્રીજાનો પહેલો દાખલો છે, ગણ a બરાબર x કે જ્યાં x એ પૂર્ણાંક છે અને -3 x 7. અહીંયા અસમતા આપેલી છે. આનો અર્થ ઘણો શું થાય, તમે આગળના ધોરણમાં ભણીને આવ્યા છો કે x છે એ -3 અને 7 ની વચ્ચે આવેલો છે. આનો અર્થઘટન કરવો હોય તો શું કરી શકીએ આપણે, તો કે x છે એ -3 અને 7 ની વચ્ચે આવેલો છે. જો અહીંયા લેસ ધેન ઓર ઇક્વલ ટુ હોય તો -3 સહિતની કિંમત લેવાની, અહીંયા આગળ ઓર ઇક્વલ ટુ હોય તો 7 સહિતની કિંમત. અહીંયા આગળ દાખલા તરીકે હું ઓર ઇક્વલ ટુ કરી નાખું તો આનો અર્થઘટન શું થાય કે x ની કિંમત -3 અને 7 ની વચ્ચેની તથા -3 અને 7 સહિતની કિંમતો છે. ને અહીંયા બીજો ઉલ્લેખ કરેલો છે આપણને કે x એ પૂર્ણાંક છે. તો આપણે છેલ્લા લેક્ચરની અંદર કેટલાક જાણીતા ગણો, એમાં a એ પ્રાકૃતિક સંખ્યાનો ગણ હતો, z એ કયો હતો તો કે પૂર્ણાંક સંખ્યાનો ગણ. એમાં કઈ સંખ્યાઓ આવેલી હોય તો કે પ્લસમાં અનંત સુધી, 0 અને માઈનસમાં અનંત સુધીની સંખ્યાઓ આવેલી હોય છે. અહીંયા આગળ z એ કેવો ગણ આપેલો છે આપણને, અહીંયા આગળ x છે કેવી સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યા છે. તો હવે -3 અને 7 વચ્ચેની સંખ્યાઓ છે એ કઈ થાય તો કે -2 -1 0 1 2 3 4 5 અને 6. તો -3 અને 7 વચ્ચેની કિંમતો લખવી હોય આપણે યાદી સ્વરૂપે તો આ રીતે લખી શકીએ, -2 -1 0 1 2 3 4 5 અને 6. તો આ ગણ એને આપણે યાદી રૂપે દર્શાવ્યું કે આપેલું કઈ રીતે હતું આપણને ગુણધર્મમાં, ને આપણે કેમાં કન્વર્ટ કર્યું, યાદીમાં. બીજો દાખલો છે, બહુ સરળ છે, એની અનુરૂપ ઉદાહરણ આપણે છેલ્લા લેક્ચરમાં ભણ્યા હતા. x કે જ્યાં x એ 6 કરતા નાની પ્રાકૃતિક સંખ્યા છે. x કે જ્યાં x એ 6 કરતા નાની પ્રાકૃતિક સંખ્યા છે. હવે પ્રાકૃતિક સંખ્યાના ગણ વિશે આપણે ગઈકાલે ભણ્યા હતા. n ગણ આવતો હતો એને આપણે શું કહેતા હતા, પ્રાકૃતિક સંખ્યાનો ગણ. પછી એક z ગણ, એને આપણે શું કહેતા હતા, પૂર્ણાંક સંખ્યાનો ગણ. આમાં 1 2 3 4 થી પ્લસમાં અનંત સુધીની સંખ્યાઓ આવેલી હોય. એ જ રીતે z માં પ્લસમાં અનંત સુધીની તો આવેલી જ હોય, પણ વધારાની કિંમતો કઈ આવેલી હોય કે 0 અને માઈનસમાં અનંત સુધીની કિંમતો આવેલી હોય છે. તો x કે જ્યાં x એ 6 કરતા નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો કઈ થવાની, 1 2 3 4 અને 5. 1 થી 5 સંખ્યાઓ 6 કરતા નાની પ્રાકૃતિક સંખ્યા એટલે કઈ થશે તો 1 2 3 4 અને 5. એ જ રીતે આપણે નેક્સ્ટ ત્રીજાની વાત કરીએ તો c બરાબર શું આપેલું છે, x કે જ્યાં x એ જેના અંકોનો સરવાળો 8 થતો હોય તેવી બે અંકોની સંખ્યા. x કે જ્યાં x એ જેના અંકોનો સરવાળો 8 થતો હોય તેવી બે અંકોની સંખ્યા. તો આપણે અહીંયા આગળ બે અંકોની એવી સંખ્યા નક્કી કરવાની છે કે જેનો અંકોનો સરવાળો એકમનો અંક અને દશકનો એનો સરવાળો કેટલો થતો હોય, 8 થતો હોય. તો આપણે તમે 1 થી 100 એકલા ભણીને જ આવ્યા છો, બહુ નાના ધોરણમાં ભણીને આવ્યા છો. તો અહીંયા આગળ આપણે એકની લાઈન શરૂ કરી તો 1 2 3 થી છેલ્લે 10, 1 + 0 એકમનો અંક અને દશકનો સરવાળો કરો તો શું થવાનું, અહીંયા આપણે કેટલો કે જેનો સરવાળો 8 થતો હોય તેવી બે અંકોની સંખ્યા લેવાની છે. તો 11 ની લાઈન આવ્યા છે, 11 12 17 18. તો 17 નો જો તો એકમના અંક અને દશકના અંકનો સરવાળો કરો તમે, 17 હોય આપણી પાસે,
જેને એકમનાંક અને દશકનાંકનો સરવાળો કરો તો કેટલો થવાનો 1 + 7 એટલે 8. તો આપણે એવી સંખ્યાઓ લેવાની છે કે જેમના બે અંકોનો સરવાળો કેટલો થતો હોય 8 થતો હોય. પછી બેની લાઈનમાં વ્યા જઈએ 21 22 25 26 જો તો 2 ને 6 કેટલા થાય 8 તો 26. ત્રણની લાઈનમાં વ્યા જાઓ 31 32 33 34 35 ને સ્ટોપ થઈ જાઓ કારણ કે 3 ને 5 કેટલા થાય 8 36 જાઓ 37. તો આગળ બે અંકોનો સરવાળો છે 8 કરતા મોટો થઈ જાય તો કેટલા થશે આપણી પાસે 35. એ જ રીતે 4 ની લાઈનમાં 41 42 43 44 4 + 4 એટલે 8. 5 ની લાઈનમાં જાઓ તો 53. 6 ની લાઈનમાં 62. 7 ની લાઈનમાં 71 અને 8 ની લાઈનમાં 80. કારણ કે 80 ના એકમનાંક અને દશકનાંકનો સરવાળો કરો તો કેટલો થવાનો છે તમારી પાસે કે 8 થવાનો છે. હવે ચોથો જોઈએ આપણે કે જેને આપણે કેમાં લખવાનો છે યાદીની રીતમાં. એક્ઝામ્પલ નંબર 4 ઘન d બરાબર શું આપેલું છે x કે જ્યાં x 60 નો ઘન અવયવ હોય તેવી અવિભાજ્ય સંખ્યા છે. તો પહેલા તો અહીંયા આગળ આપણે તમે 8મા અથવા તો 9મા ધોરણની અંદર અવયવો વિશે ભણીને આવ્યા છો. તમને કોઈ એક સંખ્યા આપી એમ કહો કે 12 છે એના અવયવો ક્યાં થાય ઘન અવયવો ક્યાં થાય પછી આપણે એના વિશે અવિભાજ્ય અવયવ વિશે વાત કરીશું. તો પહેલા તો 12 ના અવયવ તો 12 ના અવયવો ક્યાં થશે તો કે 12 ને જે સંખ્યા વડે ભાંગી શકાય એ એના અવયવો થાય. સપોઝ હું 12 ને 12 વડે ભાંગી શકું તો 12 છે 12 નો અવયવ છે. પછી 12 ને હું 6 વડે ભાંગી શકું 6 × 12. 12 ને હું 4 વડે ભાંગી શકું 4 × 12. 12 ને હું 3 વડે ભાંગી શકું 12 ને હું 2 વડે ભાંગી શકું અને 12 ને હું 1 વડે ભાંગી શકું. તો અહીંયા આગળ જે સંખ્યાના તમારે અવયવો મેળવવાના હોય એ સંખ્યા અને એની સિવાયની જે સંખ્યા વડે ભાંગી શકાય તો એના અવયવો થતા હોય. સપોઝ વાત કરીએ આપણે 12 ના અવયવો. તમને આવો પ્રશ્ન પૂછો એ 60 ના અવયવો છે એની બદલે વાત કરીએ 12 ના અવયવો લખો તો આપણે લખો 12 ના અવયવો તો 1 12 ને તમે 1 વડે ભાંગી શકો 2 વડે ભાંગી શકો 3 વડે 4 વડે 6 વડે અને છેલ્લે 12 વડે. તો 12 ના અવયવો ક્યાં થશે 1 2 3 4 6 અને 12. હવે તમને એમ કીધું હોય કે ભાઈ 12 ના અવિભાજ્ય અવયવો છે એને ગણ સ્વરૂપે લખો. 12 ના અવિભાજ્ય અવયવને ગણ સ્વરૂપે લખો. અહીંથી 1 છે એ અવિભાજ્ય નથી અને વિભાજ્ય નથી. 2 છે એ અવિભાજ્ય સંખ્યા છે. 3 છે એ અવિભાજ્ય સંખ્યા છે. ગઈકાલે આપણે કઈ સંખ્યાઓ અવિભાજ્ય કહેવાય કઈ સંખ્યાઓ વિભાજ્ય કહેવાય યુગ્મ અયુગ્મ પ્રાકૃતિક પૂર્ણાંક એ બધાનો ખ્યાલ આપણે છેલ્લા લેક્ચરમાં મેળવ્યો છે. તો 4 ઈ કેવી છે કે ઈ અવિભાજ્ય નથી 6 અવિભાજ્ય નથી 12 અવિભાજ્ય નથી. તમને કીધું 12 ના અવિભાજ્ય અવયવો લખો તો એ ક્યાં થાય 12 ના ઘન અવિભાજ્ય અવયવો લખો તો ક્યાં થવાના 2 અને 3. ખાલી 12 ના અવયવો પૂછે તો 1 2 3 4 6 અને 12 થાય. હવે અહીંયા આપણે જે એક્ઝામ્પલ આપેલો છે એમાં શું કીધેલું છે કે x કે જ્યાં x 60 નો ઘન અવયવ હોય તેવી અવિભાજ્ય સંખ્યાઓ 60 ના ઘન અવયવ હોય તેવી અવિભાજ્ય એટલે તો 60 ના અવયવો આપણે મેળવીએ એમાંથી જે અવિભાજ્ય સંખ્યા હોય એ આપણે એને લખવાની છે. તો 60 ના અવયવો તો 60 ના અવયવો ક્યાં થશે કે સૌથી પહેલા તો બધી સંખ્યાને એક વડે તો ભાગી શકાય 1 પછી 2 3 4 5 કારણ કે 30 દુ 60 20 તેરી 60 15 ચોખ્ખું 60 12 પંચા 60 10 છક 60 પછી આગળ 12 15 પછી 15 પછી 20 30 અને 60. તો 60 ના અવયવો કેટલા થતા 1 2 3 4 5 6 12 15 20 30 અને 60. તો આમાંથી આપણે કેવા અવયવો લખવાના છે કે અવિભાજ્ય અવયવો. એમાંથી અવિભાજ્ય સંખ્યા એક તો અવિભાજ્ય નથી વિભાજ્ય નથી 2 અવિભાજ્ય છે 3 અવિભાજ્ય છે 5 4 6 12 15 20 30 અને 60. એમાંથી એક અવિભાજ્ય સંખ્યાઓ નથી. તો આપણે શું થશે અહીંયા આગળ b બરાબર 2 3 અને 5. તો હવે વાત કરીએ પાંચમાની કે ગણ e બરાબર તમને ત્રિકોણોમેટ્રી શબ્દના મૂળાક્ષરોનો ગણ. આને અનુરૂપ આપણે એક બે ઉદાહરણ છેલ્લા લેક્ચરમાં ભણ્યા હતા. મેથેમેટિક્સ અક્ષરના શબ્દના મૂળાક્ષરના ગણ એ આપણે મેળવવા યાદ શું રાખવાનું હોય કે જ્યારે તમે કોઈ શબ્દને
ગણ સ્વરૂપે લખતા હોય, શબ્દના મૂળાક્ષરને ગણ સ્વરૂપે લખતા હોઈએ ત્યારે કોઈ એક મૂળાક્ષર છે એકવાર આવે પછી બીજી વાર એને રિપીટ કરવાનો નથી. તો બહુ સરળ છે. E બરાબર લખીએ T R I G O. હવે જોઈએ N. ફરી વાર O આવે છે, એકવાર O આવે કે બીજી વાર લખવાની જરૂર નથી. પછી M, એ જ રીતે E આગળ નથી આવ્યો. પછી T આગળ આવી ગયો છે, બીજી વાર લખવાની જરૂર નથી. પછી શું આવશે કે R. હવે નીચે એ જ રીતે બેટર શબ્દના મૂળાક્ષરનો ગણ, તો એને તમે સરળતાથી લખી શકો દરેક વિદ્યાર્થીઓ. તેને લખવું આપણે ગણ સ્વરૂપે. તો B, E, T અને R. T બે વાર આવે છે, E બે વાર આવે છે, તો એને બે વાર લખવાની જરૂર નથી. જ્યારે કોઈ શબ્દ તમને આપ્યો એના મૂળાક્ષરો તમારે ગણની યાદી રૂપે લખવાના હોય ત્યારે એક મૂળાક્ષર છે એ બીજી વાર રિપીટ થવું જોઈએ નહીં. તો એક્ઝામ્પલ નંબર 3 હતો. હવે એક્ઝામ્પલ નંબર 4 છે. અહીંયા આપણે શું કર્યું હતું કે ગુણધર્મમાં આપણને દાખલાઓ આપ્યા છે, આપણે કેમાં કન્વર્ટ કર્યા હતા? યાદીમાં. હવે આપણને અહીંયા આગળ યાદી રીતે એક્ઝામ્પલ આપેલા છે, તેને આપણે કેમાં કન્વર્ટ કરવાના છે? તો કે ગુણધર્મમાં. એમાંનો પહેલો એક્ઝામ્પલ જોઈએ આપણે કે 3, 6, 9 અને 12. એને આપણે ગુણધર્મ રીતે લખવાનું, થોડુંક વિચારીને લખવાનું. હવે 3, 6, 9 અને 12 ચાર અંકો તમને આપેલા છે. તમે જુઓ તો અંકો છે કે 3 ના ગુણિત મને દેખાય છે. 3 × 3 પહેલો અંક, 3 × 6 બીજો અંક, 3 × 9 ત્રીજો અંક, 3 × 12 ચોથો. તો અહીંયા આગળ જે અંકો આપેલા છે કેવા આપેલા છે આપણને? કા 3 ના ગુણિત. તો અહીંયા આગળ આને આપણે ગુણધર્મ રીતે લખવું હોય તો આ રીતે લખી શકીએ x કે જ્યાં x છે 13 થી નાની 3 ની ગુણિત પ્રાકૃતિક સંખ્યા. x કે જ્યાં x છે 13 થી નાની 3 ની ગુણિત પ્રાકૃતિક સંખ્યા. કારણ કે 1 થી n સુધીની સંખ્યાઓ છે એને કેવી સંખ્યાઓ કહેવાય? પ્રાકૃતિક સંખ્યા. તો આપણે લખીએ a બરાબર x કે જ્યાં x છે 13 થી નાની x કે જ્યાં x છે 13 થી નાની 3 ની ગુણિત પ્રાકૃતિક સંખ્યા. અને જે બીજી રીતે લખવું તો આપણે બીજી રીતે લખી શકીએ. x કે જ્યાં x બરાબર 3, x કે જ્યાં x બરાબર 3. જ્યાં n ઇક્વલ ટુ શું હોય છે કે 1 is less than n is less than or equal to 4 and n belongs to n. n છે એ કેવી હશે? પ્રાકૃતિક સંખ્યા હશે. હવે જો હમણાં જ આપણે વાત કરી હતી અસમતાની આગળ ત્રીજાના પહેલા દાખલાની અંદર કે જ્યારે લેસ ધેન ઓર ઇક્વલ ટુ આવે ત્યારે સહિતની સંખ્યાઓ આવે અને ખાલી લેસ ધેન હોય ત્યારે વચ્ચેની કિંમતો આવે. તો અહીંયા આગળ n છે એ 1 હોઈ શકે, 2 હોઈ શકે, 3 હોઈ શકે અથવા તો 4 હોઈ શકે. કારણ કે લેસ ધેન ઓર ઇક્વલ ટુ છે. જ્યારે લેસ ધેન ઓર ઇક્વલ ટુ ની અસમતા હોય ત્યારે એક સહિતની કિંમત, અહીંયા આગળ 4 સહિતની. જો અહીંયા ખાલી લેસ ધેન હોત તો 1 અને 4 વચ્ચે n છે ક્યાં આવેલો હતો? 1 અને 4 ની વચ્ચે. 1 અને 4 વચ્ચેની કિંમત કઈ થાય કે 2 અને 3. અહીંયા લેસ ધેન ઓર ઇક્વલ ટુ છે આપણી પાસે. હવે n બરાબર પહેલા તો 1 લઈ શકો તમે. 1 લ્યો તો કેટલા થવાના? કે 3. n બરાબર 2 લ્યો તો કેટલા થવાના? 6. n બરાબર 3 લ્યો તો 3 × 3 9. n બરાબર 4 લ્યો તો 4 × 3 કેટલા થશે? 12. તો x કે જે x બરાબર 3n, 1 is less than or equal to n is less than or equal to 4 છે. n belongs to n. તો આ ઉપર રીતે લખી શકો અને આ રીતે લખી શકો. બેમાંથી ગમે એ રીતે તમે આને ગુણધર્મ રીતે દર્શાવી શકો. નીચે બીજું ઉદાહરણ આપેલું છે આપણે. એને તમારે ગુણધર્મ રીતે લખવું છે. તો ત્યાં કઈ સંખ્યાઓ આપેલી છે? ગણ b બરાબર આપણે ગણ આપેલા નથી પણ એને નામ આપી શકો તમે. a b c d ગમે તે તમારી રીતે નામ આપી શકો જ્યારે દાખલાઓ બનતા હોય ત્યારે. 2 4 8 16 અને 32. તો કાક 2 ની ગુણિત હોઈ શકે એવું તમને મગજમાં બેસે? 2 1 2 2 2 4 2 3 6 6 તો અહીંયા આવતા નથી. અહીંયા આગળ જે સંખ્યાઓ છે 2 ની ગુણિત તો છે ને. તો 2 ની આપણે કાક 2 ની 1 ઘાત
2 નો વર્ગ કરો, 2 ની 1 ઘાત કેટલા થવાના 2, 2 નો વર્ગ કેટલો થવાનો 4, 2 નો ઘન કેટલો થાય તો કે 8, 2 ની 4 ઘાત 16, 2 ની 5 ઘાત 32. તો અહીંયા આગળ કાંઈક 2 ની ઘાત સ્વરૂપે ઘટકો આપેલા છે. તો આને લખવું હોય તો આપણે ઉપરની રીતે લખી શકો કે x કે જ્યાં x બરાબર 2 ની n ઘાત, જ્યાં n બરાબર શું હોઈ શકે તો 1 થી 5, n belongs to n, n છે 1 લઈ શકો, 5 લઈ શકો અને 1 ની 5 ની વચ્ચે n બરાબર 1 હોઈ શકે, 2 હોઈ શકે, 3 હોઈ શકે, 4 હોઈ શકે અને 5 હોઈ શકે. જ્યારે n બરાબર 1 લ્યો તો શું થશે, n બરાબર 2 લ્યો તો 2 નો વર્ગ 4, 3 લ્યો તો 8, 4 લ્યો તો 16, 5 લ્યો તો કેટલા થવાના 32. ઈ n છે કેવો હોવો જોઈએ, પ્રાકૃતિક હોવો જોઈએ. હવે આગળ સેમ ઉપરનું ઉદાહરણ છે 5, 25, 125 અને 625. તો આના આધારે વિદ્યાર્થી મિત્રો તમને કોઈ આઈડિયા આવે છે કે ઉપરનું છે એ ટાઈપનું નીચેનું ઉદાહરણ આપેલું છે 3 નંબરનું. તો 5, 25, 125, 625. અહીંયા તમને વર્ગો અથવા તો ઘન વિશે થોડી ઘણી માહિતી હોવી જોઈએ. મેં તમને ગણિતનો પાયાનો લેક્ચર તો ગણિત બેઝિકમાં વાત કરી હતી કે તમને 1 થી 25 સંખ્યાના વર્ગો છે ઓન ધ સ્પોટ આવડવા જોઈએ. હું તમને સપોઝ એમ પૂછું 16 નો વર્ગ તો કેટલો થાય 256, 25 નો વર્ગ 625, ઓન ધ સ્પોટ આવડવા જોઈએ. 17 નો વર્ગ એટલે 289, 20 નો વર્ગ એટલે 400. એ જ રીતે તમને 1 થી 10 પદોના ઘન આવડવા જોઈએ. તો અહીંયા જો તો 5 નો 1 ઘાત 5 નો વર્ગ કેટલો થાય 25, 5 નો ઘન કેટલો થાય 125, 5 ની 4 ઘાત કેટલી થાય કે 625. તો ઉપરનું જે ઉદાહરણ છે ઉપર 2 ની ઘાત સ્વરૂપે આપેલું પદ હતું, નીચે કયા સ્વરૂપે આપેલું છે કે 5 ની ઘાત સ્વરૂપેનું છે. તો એને ગુણધર્મ જે લખ્યું તો બહુ સરળ છે. x કે જ્યાં x બરાબર 5 ની n ઘાત, જ્યાં n છે કેવો છે તો કે 1 2 3 અને 4 સંખ્યાઓ આપેલી છે. તો 1 is less than or equal to n is less than or equal to 4, જ્યાં n belongs to n, જ્યાં n belongs to n. હવે આપણે જોઈએ જો અહીંયા હજી સમજી લો n બરાબર 1 લો 5 ની 1 ઘાત 5, n બરાબર 2 લો તો 5 નો વર્ગ 25, 3 લો તો 5 નો ઘન 125, 4 લો તો 5 ની 4 ઘાત 625. 2 4 6 8 નીચેનો ચોથો દાખલો જો 2 4 6 8. ત્યાં યાદ આવે છે આપણને આગળના લેક્ચરનું તો કે અહીંયા તો બેકી સંખ્યાઓ આપેલી છે અથવા તો એને આપણે યુગ્મ સંખ્યાઓ કહેતા હતા. તો એને તમારે ગુણધર્મ રીતે લખવું તો ગઈકાલે આપણે એનું ઉદાહરણ આપ્યું મેં તમને x કે જ્યાં x એ યુગ્મ પ્રાકૃતિક સંખ્યા અથવા તો x કે જ્યાં x એ બે ની ગુણિત સંખ્યાઓ. આને આપણે બે રીતે લખી શકો તમે x કે જ્યાં x એ યુગ્મ પ્રાકૃતિક સંખ્યા છે અથવા આને બીજી રીતે લખવું હોય તમારે તો x કે જ્યાં x બરાબર 2n, n belongs to n. અહીંયા કોનું લખશું આપણે સીધું કારણ કે અહીંયા આગળ તો આપણે અનંત સુધીની વાત છે. અહીંયા આગળ જો 1 થી 4 અંકો લેવાના હતા, અહીંયા આગળ 1 થી 5 ની જરૂર હતી, અહીંયા 1 થી 4 ની જરૂર હતી. અહીંયા આગળ તો આપણે n belongs to n 2 4 6 8 થી પ્લસમાં અનંત સુધીની સંખ્યાઓ આપેલી છે. તો n બરાબર 1 લ્યો તો 2, 2 લ્યો તો 4, 3 લ્યો તો 4, 3 દુને 6, 4 લ્યો તો 4 દુને 8, 5 લ્યો તો કેટલા થવાના 5 દુને 10. બેકી સંખ્યાઓ આપેલી છે, યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ આપેલી છે. નીચેનું બહુ સરસ ઉદાહરણ છે પાંચમું 1 4 9 16 ડોટ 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 16. અહીંયા આગળ તમારા મગજમાં વર્ગો આવવા જોઈએ. 1 નો વર્ગ શું થાય 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16, 5 નો વર્ગ 25 એમ છેલ્લે 10 નો વર્ગ આપેલો છે. તો આને આપણે લખવું હોય તો આ રીતે લખી શકો x કે જ્યાં x બરાબર n સ્ક્વેર, જ્યાં n બરાબર શું લખી શકો તમે તો કે 1 થી 10 ના વર્ગો આપેલા છે આપણને. અહીંયા આગળ કેટલા આપેલા છે 1 થી 10 સંખ્યાના વર્ગો આપેલા છે. n belongs to n. હજી આને તમે બીજી રીતે લખી શકો. સપોઝ હું વાત કરું તો તમને એવું કીધું 1 4 9 16 અને 10. તો તમે 1 નો વર્ગ કરો તો શું થવાનું છે 1. તો -1 નો વર્ગ એ શું થવાનું છે 1 જ થવાનું છે. 2 નો વર્ગ કરો તો કેટલા થાય તો કે 4. તો -2 નો વર્ગ એ કેટલો થવાનો 4. તો અહીંયા આગળ તમે વિચારો તો -1 -2 -3 સંખ્યાઓ આવી શકે. આઈડિયા આવે છે તમને કે
કે અહીંયા આગળ આપણે 1 થી 10 સંખ્યાઓ લીધી, એની બદલે હું એમ લઉં કે -10 થી કે +10 સુધી સંખ્યાઓ, તો એ દરેક સંખ્યાનો વર્ગ છે એ કેવો થવાનો છે? પ્લસ જ થવાનો છે. 1 4 9 થી 100. પણ ત્યાં આગળ એક કન્ફ્યુઝન એ રહે કે 0 તમે લઈ શકો નહીં, કારણ કે 0 નો વર્ગ કેટલો થાય? 0. તો અહીં આપણે આપેલી નથી, તો એને આપણે z સ્વરૂપે લખી શકો, પૂર્ણાંક સંખ્યાના ગણ સ્વરૂપે એને લખી શકીએ આપણે. તો કઈ રીતે લખીએ આપણે? તાકે x કે જ્યાં x બરાબર n² 1 -1 is less than or equal to -10, sorry, less than or equal to n, less than or equal to +10. n belongs to z થઈ જશે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણે માઈનસ થી પ્લસ સંખ્યાની વાત કરીએ છીએ, તો માઈનસ પ્લસ સંખ્યાઓ છે એ ક્યાં આવેલી? માઈનસ અને પ્લસ બંને સંખ્યાઓ z માં. n માં ખાલી પ્લસ સંખ્યાઓ જ આવેલી, પ્રાપ્ત સંખ્યાનો ગણ છે ને n. અહીંયા આગળ પણ આપણે તમને વાત કરીએ કે અહીંયા આગળ 0 આપેલું નથી, તો આપણે શું લખી શકીએ? n is not equal to 0. કારણ કે જ્યારે -10 થી તમે 10 લખો ત્યારે એની વચ્ચે 0 પણ આવી જતો હોય છે, પણ અહીંયા આપણે 0 ની જરૂર નથી. આ રીતે તમે દર્શાવી શકો. અહીંયા આગળ એક્ઝામ્પલ નંબર 3 છે, એને આપણે ગુણધર્મની રીતે આપેલા હતા, એને આપણે યાદીમાં કન્વર્ટ કર્યા. એક્ઝામ્પલ નંબર 4 છે, એમાં આપણને ગુણધર્મની રીતે આપી દીધી, એને આપણે કેમાં કર્યા? યાદની રીતમાં, યાદની રીતે આપેલા હતા, એને આપણે કેમાં કન્વર્ટ કર્યા? ગુણધર્મમાં. હવે એક્ઝામ્પલ નંબર 6 નો 5 નો અભ્યાસ કરીએ આપણે. હવે એક્ઝામ્પલ નંબર 5 નો આપણે અભ્યાસ કરીએ. તો 5મો દાખલામાં તો શું આપેલું છે? નીચેના ગણોના બધા જ ઘટકો લખો. તો 5મા દાખલામાં આપણને ગુણધર્મની રીતે તમને ગણો આપેલા છે, એને આપણે કેમાં કરવાના છે? કે યાદીની રીતમાં, તો તેના ઘટકો લખવાના છે. અને આપણે 1 2 3 દાખલાઓ જોઈએ, 4 5 6 એ તમારે ઘરેથી તૈયાર કરવાના છે. બહુ સરળ છે. પહેલું છે આપણે x કે જ્યાં x અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા છે. તો અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા હવે તો આપણને આવડતું જોઈએ દરેક વિદ્યાર્થીઓને. 1 3 5 7 ડોટ ડોટ ડોટ. આપણે અને જવાબ આન્સર લખવો હોય 1 3 5 7 ડોટ ડોટ ડોટ. એ જ રીતે b બરાબર x કે જ્યારે x પૂર્ણાંક સંખ્યા છે, પણ કોની વચ્ચેની છે? તો કે -1/2 લેસ ધેન x લેસ ધેન 9/2. અહીં અસમતા આપેલી છે, આપણને ખાસ ધ્યાન રાખવાનું છે. x છે એ કોની વચ્ચે આવેલો છે? તો કે -1/2 થી 9/2 9/2 ની વચ્ચે આવેલો છે, અને x t કેવો છે? પૂર્ણાંક. પૂર્ણાંક એટલે z. આપણે ગણની વાત કરીએ તો ગણ z માં આવેલી સંખ્યાઓ, કે પ્લસ માન સુધી માઈનસ માન સુધી અને 0. તો અહીંયા આગળ જે સંખ્યાઓ છે z ની સંખ્યાઓ છે. પહેલા તો -1/2 એટલે શું થાય? 0.5 થી કોની વચ્ચે આવેલો છે? x. કે 9/2 એટલે 4.5. આ રીતે લખો તો વધારે આઈડિયા છે. x છે એ -0.5 થી કે 4.5 ની વચ્ચે આવેલો છે. હવે એની વચ્ચેની પછી કેવી સંખ્યાઓ લખવાની છે? પૂર્ણાંક. 1/2 છે 9/2 છે ને આપણે પૂર્ણાંક સંખ્યાઓ અથવા તો અસમની સંખ્યાઓ કહેવાય. આપણે કેની વાત કરવાની છે અહીંયા આગળ? પૂર્ણાંક સંખ્યાઓ. તો -0.5 થી મોટી સંખ્યા કઈ થાય? કે 0. એનાથી મોટી 1 2 3 અને 4. 5 લઈએ તો એ શું થઈ જશે? તો કે 4.5 કરતા મોટી અથવા તો 9/2 કરતા મોટી. તો અહીંયા x છે -1/2 ને 9/2 ની વચ્ચેનો લેવાનો છે અને પૂર્ણાંક સંખ્યા લેવાની છે. તો કઈ થશે એના બીના ઘટકો? કે 0 1 2 3 અને 4. હવે નંબર 3 c x કે જે x એ પૂર્ણાંક છે, x² લેસ ધેન ઓર ઇક્વલ ટુ 4. તો x એ પૂર્ણાંક સંખ્યા છે કે જે સંખ્યાનો વર્ગ છે, કે જે પૂર્ણાંક સંખ્યાનો વર્ગ છે 4 અથવા તો 4 કરતા નાનો હોય એવી સંખ્યાઓ આપણે લખવાની છે. તો હું વાત કરું કે -3 પૂર્ણાંક સંખ્યા છે, z માં આવેલી છે, તો -3 નો વર્ગ શું થાય? તો કે 9. તો ઈ ચાલશે નહીં. અહીંયા આગળ આપણે કેવી સંખ્યાઓ લેવાની છે? કેવી પૂર્ણાંક સંખ્યાઓ લેવાની છે? કે જેના વર્ગ છે ઈ 4 અથવા તો 4 કરતા નાના હોય તેવી સંખ્યાઓ લેવાની છે. તો આપણે -2 લઈએ તો -2 નો વર્ગ કેટલો થાય? તો કે 4. તો -2 લઈ શકીએ. પછી -1 લઈ શકો તમે. -1 નો વર્ગ શું થવાનો છે? 1. પછી 0 લઈ શકો. 0 નો વર્ગ કેવો થવાનો? 0. કે એવી પૂર્ણાંક સંખ્યાઓ લેવાના છે કે જેનો વર્ગ છે 4 અથવા 4 કરતા નાનો હોય. કારણ કે લેસ ધેન ઓર ઇક્વલ ટુ છે, એટલે 4 એ હોઈ શકે પૂર્ણાંક સંખ્યાનો વર્ગ અને 4 કરતા નાનો હોય, પણ 4 કરતા મોટો હોય એ આપણે લઈ શકીએ નહીં. તો c બરાબર શું આવશે?
કઈ પૂર્ણાંક સંખ્યાઓ આવશે કે -2 -1 0 a b 3 ન લઈ શકીએ કારણ કે 3 નો વર્ગ કરો તો કેટલો થઈ જશે 9. એ જ રીતે તમને ચોથો દાખલો આપેલો છે કંઈક આપેલું છે લોયલ LOYL લોયલ શબ્દના મૂળાક્ષરોનો ગણ તો એને તમે સરળતાથી લખી શકો. પછી પાંચમો દાખલો એવો હશે કે જે મહિનાના પાંચમો દાખલાની રકમ તમે વાંચો તો બતાવી હશે તમારી પાસે ટેક્સ્ટબુક હશે જ તે એક્ઝામ્પલ નંબર 5 છે એનો પાંચમો દાખલો કે x કે જ્યાં x વર્ષનો 31 દિવસનો ના હોય એવો મહિનો છે. x કે જ્યાં x વર્ષનો 31 દિવસનો ના હોય તેવો મહિનો છે. તો 31 દિવસ ના હોય એવા મહિનાઓ આપણે લખવાના છે. તો પેલો જાન્યુઆરી 31 દિવસનો હોય તો એના ચાલે ફેબ્રુઆરી 28 તો 29 દિવસનો હોય એ આપણે લખીશું. તારક મહેતાના ઉલ્ટા ચશ્મા સિરિયલ તમે જોતા હશો. તેમાં પોપટલાલનો જન્મદિવસ ક્યારે આવે કે 29 ફેબ્રુઆરી એટલે કે દર 4 વર્ષે આવતો હોય છે. તો 30 નો મહિનો છે એ નહીં. પછી વાત કરીએ માર્ચ 31 નો મહિનો એ લખવાની જરૂર નથી. જે મહિનો 31 નો ના હોય એવા મહિનાઓ આપણે ગણ સ્વરૂપે લખવાના છે. પછી એપ્રિલ લખી શકો, પછી મે ના આવે, જૂન આવે, જુલાઈ ના આવે, ઓગસ્ટ ના આવે, સપ્ટેમ્બર, ઓક્ટોબર ના આવે, નવેમ્બર, ડિસેમ્બર ના આવે. તો જે બધા મહિનાઓ લખવાના છે અહીંયા મેં તમને એક બે લખ્યા છે તમારે બધા પૂરા કરવાના છે. પછી છઠ્ઠો આપેલો છે આપણને એ જ રીતે x કે જ્યાં f બરાબર x કે જ્યાં x અંગ્રેજી મૂળાક્ષરોની ક્રમાનુસાર યાદીમાં કે પહેલાના વ્યંજનો કે આપણે ABCD તો તમે બધા ભણીને જ આવ્યા છો. અમે લોકો 8મા ધોરણમાં ભણ્યા હતા, તમે તો પહેલા ધોરણથી ભણીને આવ્યા છો. કે અંગ્રેજી મૂળાક્ષરોમાં કે પહેલાના વ્યંજનો એને આપણે ગણ સ્વરૂપે લખવાનું છે. તો કે પહેલાના વ્યંજનો ક્યાં હતા કે A I O U એને તો સ્વર કહેવાય. આપણે કે પહેલાના વ્યંજનો લખવાના છે. તો B C D E ની આવે કારણ કે તો સ્વરથી જે F G H I ના આવે. સોરી મેં લખ્યો છે કારણ કે ભાઈ હું ABCD મોડી શીખ્યો હતો, મને કદાચ થોડું મગજમાં નથી આવ્યું. તમારે આવી ભૂલો કરવાની નથી. આઈ તો સ્વર તો લેના તો શું આવશે છે એટલે જે કે પહેલાના લખવાના છે બધા. હવે આ જ રીતે તમને છઠ્ઠો દાખલો આપેલો છે. એમાં ડાબી બાજુ યાદીની રીત આપેલી છે અને જમણી બાજુએ ગુણધર્મ રીતે ગણો આપેલા છે. બહુ સરળ છે, તમારે એકવાર જોઈ લેવાના છે. આપણે કાંક અવયવની વાત આવે છે, યુગ્મ સંખ્યાની વાત આવે છે, કાંક મેથેમેટિક્સના મૂળાક્ષરોની વાત આવે છે. બધું આપણે ભણી ગયા છીએ. મેં તમને જવાબ લખ્યા છે, તમે જોઈ શકો, પણ ખાસ વિચારીને ગણવાના છે. હવે આપણે અહીંયા આગળ સ્વાધ્યાય 1.1 આપણે કમ્પ્લીટ કરીએ છીએ. હવે આગળ જતા આપણે ઉદાહરણ સ્વાધ્યાય કે ઉદાહરણ નંબર પહેલું આપેલું છે સમીકરણ x² + x - 2 = 0 ની યાદીની રીતે લખો. તો યાદની રીતે લખવું તેને આપણે ઘટક મેળવવા પડે. ઘટક મેળવવા માટે આના અવયવ પાડવા પડશે આપણે. તો x² + x - 2 = 0. તો આના અવયવ પાડો, બેના અવયવ ભાગ પાડો, એનો સરવાળો કેટલો આવે 2, સરવાળો 1 આવે અને ગુણાકાર -2. ગણિત બેઝિકમાં આપણે આ ટાઈપના અવયવો વિશે અભ્યાસ કર્યો હતો. તો x² + 2x - x - 2 = 0. therefore x કૌંસમાં x + 2 ઓછા કૌંસમાં -1 કૌંસમાં x + 2 = 0. therefore x - 1 બીજા કૌંસમાં શું આવશે x + 2 = 0. therefore લખવું હોય તમારે x - 1 = 0, x + 2 = 0. therefore x = 1 અને x = -2. આને આપણે યાદની રીતે લખવું જેનું ગણ એ નામ આપો તો શું થઈ જશે 1 - -2. હવે ઉદાહરણ નંબર 2 સમજો આપણે આના અવયવ પર એના જે ઘટકો આવે ને આપણે કયા શબ્દ લખવાના હતા યાદની રીતે તો મેં એને ગણ નામ આપી દીધું. એ ઘટકો ક્યાં મળ્યા 1 અને -2. હવે નીચેનું ઉદાહરણ છે x કે જે x એ ઘન પૂર્ણાંક સંખ્યા છે અને x² > 40 ની યાદની રીતે લખો. રકમ તમારે આખી જોવી તો ટેક્સ્ટ બુકમાં જોવાની જરૂર પડશે. હું અહીંયા આગળ શોર્ટમાં રકમ લખતો હશું. તો x કે જ્યાં x એ 30 ઘન પૂર્ણાંક સંખ્યા છે અને x² > 40. તો અહીંયા આગળ એવી ઘન પૂર્ણાંક સંખ્યાઓ લેવાની છે કે જેનો વર્ગ છે 40 કરતા નાનો. હમણાં આપણે એક ઉદાહરણ જોયું હતું કે x એ પૂર્ણાંક સંખ્યા છે, x² <= 4. અહીંયા આગળ વર્ગવાળી સંખ્યાનો જ વાત આવે તો પૂર્ણાંક સંખ્યાનો જ વાત આવી હતી. પણ ત્યાં આગળ x છે કેવો હતો પૂર્ણાંક સંખ્યા છે, પ્લસ માઈનસ બંને લઈ શકતા હતા અહીંયા આગળ.
અહીંયા તો શું કીધું છે આપણે x એ ધન પૂર્ણાંક છે અને જેનો વર્ગ છે એ કેવો હોય 40 કરતા નાનો એવી સંખ્યા હોય 1 નો વર્ગ 1 2 3 4 5 અને 6 એટલે 6 નો વર્ગ કેટલો થાય 36 40 કરતા નાનો 7 નો વર્ગ કરો 49 તો એ લઈ શકીએ નહીં 1 થી 6 સંખ્યા આપણે યાદ રીતે તમને ગણિતીય નામ આપ્યું હોય તમે તો 1 2 3 4 5 અને 6 આ રીતે લખી શકો તમે હવે આગળ આપણે ઉદાહરણ નંબર 3 જોઈએ હવે આપણે ઉદાહરણ નંબર 4 3 4 અને 5 નો અભ્યાસ કરીએ ત્રીજું ઉદાહરણ છે 1 4 9 16 25 ડોટ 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 ને આપણે ગુણધર્મ રીતે લખવાનું છે મેં રકમ નથી લખી પણ તમે તમારી જે ટેક્સ્ટ બુકમાંથી લખી શકો 1 4 9 60 25 અહીંયા આગળ તમે રકમ જુઓ તો આગળ 1 નો વર્ગ 1 2 નો વર્ગ 3 નો 4 નો 5 નો એમ n પદોના વર્ગો આપેલા છે તો આને આપણે ઘણી બધી રીતે લખી શકો તમે આને ગુણધર્મ રીતે પહેલી રીતે લખીએ આપણે x કે જે x પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ છે પ્રાકૃતિક સંખ્યા 1 થી n સુધીની સંખ્યા હોય x કે જે x એ પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ છે બીજી રીતે લખવું તો x કે જે x બરાબર n સ્ક્વેર n બિલોંગ્સ ટુ n જો આ રીતે લખી શકો એમ પહેલી રીતે x કે જે x એ પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ છે આ પહેલી રીત છે બીજી રીતે તમારે લખવો હોય તો x કે જ્યાં x બરાબર n સ્ક્વેર અને x બિલોંગ્સ ટુ n બિલોંગ્સ ટુ શું થશે n x બરાબર n સ્ક્વેર અને શું થશે n બિલોંગ્સ ટુ n પછી હજી તમે ત્રીજી રીતે લખી શકો x કે જ્યાં x એ શૂન્યતર પૂર્ણાંક સંખ્યા વર્ગ છે હવે જો શૂન્યતર પૂર્ણાંક સંખ્યા એટલે કઈ કારણ કે પૂર્ણાંક સંખ્યા એટલે પ્લસ માનાંક સુધી માઈનસ માનાંક સુધી એટલે 0 તો શૂન્યતર પૂર્ણાંક સંખ્યા એટલે 0 સિવાયની પૂર્ણાંક સંખ્યા 0 સિવાયની પૂર્ણાંક સંખ્યાઓ એટલે 1 નો વર્ગ કરો તો શું થવાનું 1 1 નો વર્ગ એ શું થવાનું છે 2 નો વર્ગ કરો તો કેટલો થવાનો છે 2 એ જ રીતે તમે -2 નો વર્ગ કરો તો એ કેટલા થવાના છે 2 થવાના છે તો x કે જે x એ શૂન્યતર એટલે કે 0 સિવાયની પૂર્ણાંક સંખ્યાના વર્ગ છે તો આ ત્રણ રીતે તમે આને દર્શાવી શકો નીચે એક અન્ય ઉદાહરણ આપેલું છે કે ગણ આપેલો છે એને આપણે કઈ રીતે લખવાનું છે ગુણધર્મ રીતે તમે ખાલી અપૂર્ણાંક સંખ્યાઓ આપેલી છે પણ અંશ અને છેદ જો તમને ઘણો બધો આઈડિયા છે 1/2 2/3 3/4 4/5 એટલે છેદમાં તમે જો 1 નો વધારો થાય છે આને તમારે લખવું હોય આપણે ગુણધર્મ રીતે તો આવું લખી શકીએ અંશમાં n હોય તો છેદમાં હું થાય n+1 અહીંયા n હોય તો અહીંયા n+1 બહુ સરળ છે આને લખવું આપણે ગણને a નામ આપી દઈએ x કે જે x બરાબર શું થાય છે અંશમાં n હોય તો છેદમાં શું થાય છે n+1 જો અહીંયા આગળ આપણે n બરાબર 1 લો તો શું થવાનું છે 1/1 એટલે 2 n બરાબર 2 લો તો 2/3 3 લો તો 3/4 બહુ સરળ છે જ્યાં 1 is less than or equal to n is less than or equal to 6 n belongs to n હવે જોઈએ આપણે એક્ઝામ્પલ નંબર 5 તો એમાં એક એક બાજુ યાદીની રીતે આપેલી છે સામેની બાજુ ગુણધર્મની રીતે આપેલી છે તો બહુ સરળતાથી કરી શકો એમાંના બે કાંઈક છે x + 1 = 1 હોય તો શું લખી શકો તમે આમાં તમારે જરૂર પડે હિંટ આપું છું x = 0 કોઈ એક વિકલ્પમાં તમારે આવતો હશે x = 0 તેના ઘટકો લખવા હોય તો હું લખી શકું x - 3 બીજા કૌંસમાં શું આવશે x + 3 = 0 એટલે x = 3 અને x બરાબર શું થશે -3 તો આ જે ગણ આપ્યો હશે એના ઘટકો શું થશે તો કે -3, 3 તો આ એક તમારે ઉદાહરણ નંબર 5 છે એ જાતે તૈયાર કરવાનું છે તો આજે આપણે સ્વાધ્યાય 1.1 એને અનુરૂપ ઉદાહરણો પૂર્ણ કર્યા અહીંયા જે ચાલે એ દરેક વસ્તુઓ ઘરેથી 2 વાર લખીને તૈયાર કરવાની છે એકવાર ફેરબુકમાં લખવાની છે એકવાર બુકમાં લખવાની છે અને બુકમાં જે લખો એ મને WhatsApp થી મોકલવાની છે અને ફેરબુક બનાવો એમાં ખાસ રકમ છે એ તમે બ્લેક પેન થી લખવાનો આગ્રહ રાખો ઘણા વિદ્યાર્થીઓને એવી ટેવ હોય છે કે રકમ લખતા જ નથી હોતા ડાયરેક્ટ દાખલાઓ ગણતા હોય છે પણ ફેરબુક બનાવવાનો એક આશય એ છે કે જ્યારે તમે વાર્ષિક પરીક્ષામાં
પરીક્ષા આપવા બેસો ત્યારે તમારે બીજી બુકો ફેરવી પડે નહીં, સીધી તમે ફેરબુક લઈ લો એટલે એમાં તમને રકમ સાથે જવાબ મળી રહે. તો હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ખાલી ગણ છે, અનંત ગણ, શાંત ગણ, સમાન ગણનો આપણે અભ્યાસ કરશું. નમસ્તે.